हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं एकदम बजार में मळे एवी खारी सिंगनी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो खारी सिंग बनाववा माटे मैं अहीं एक वाटको जेटला काचा शिंगदाणा लीधा छे। तमे अहीं मोटा के नाना कोईपण दाणा लई शको। हवे आपणे एने पलाळवाना छे तो एक मोटा वासणमां लई लेशुं। त्यारबाद अहीं 1 થી 1.5 चमची जेटલું मीठું નાખવાનું છે। તમારે શિંગદાણા જેટલા હોય એ પ્રમાણે મીઠું નાખવાનું। ત્યારબાદ એક વખત એને મિક્સ કરી અને હવે શિંગદાણા છે એના કરતાં 1.5 ગણું પાણી વધારે રાખી અને શિંગદાણાને પલાળવાના છે। તો એ તમે જોઈ શકો છો કે મેં 1 લોટા જેટલું પાણી નાખ્યું છે। હવે ઢાંકણ ઢાંકી અને આપણે એને 2 થી 3 કલાક માટે પલાળી દેશું। જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે ગરમ પાણીમાં એને 1 કલાક માટે પલાળી શકો। હવે 2 થી 3 કલાક પછી આપણે શિંગદાણાને ચેક કરીએ તો શિંગદાણા છે પોતાની સાઇઝ કરતાં 2 થી 3 ગણા મોટા થઈ ગયા છે અને સારી રીતે પલળી ગયા છે। તો બસ હવે આપણે આ શિંગદાણામાંથી વધારાનું પાણી કાઢી અને શિંગદાણાને કાણાવાળા વાસણમાં લઈ લેશું। તો અહીં મેં એક કાણાવાળું વાસણ લીધું છે અને બધું જ પાણી છે એ નિતારી અને શિંગદાણા છે આ વાસણમાં લઈ લેવાના છે। હવે આ શિંગદાણાને તરત જ સૂકવવાના નથી પણ અડધી કલાક માટે એમનેમ રાખી દેશું અને ત્યારબાદ એને સૂકવીશું। તો હવે અડધી કલાક પછી શિંગદાણા એકદમ ડ્રાય થઈ ગયા છે। થોડું ઘણું પણ પાણી હતું એ નીતરી ગયું છે। હવે અહીં મેં એક કોટનનું કપડું લીધું છે જેમાં શિંગદાણા છે એને આપણે સૂકવી દેશું। તો અહીં 1 થી 2 કલાક આપણે પંખા નીચે સૂકવવાના છે અને એકદમ ડ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એને શેકવાના છે। તો 1 થી 2 કલાક પછી તમે જોઈ શકો છો શિંગદાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એ એકદમ ડ્રાય થઈ ગયા છે। તો બસ હવે આ શિંગદાણાને આપણે શેકી લેશું। તો અહીં શેકવા માટે મેં એક મીડિયમ ગેસની ફ્લેમ પર 1 વાટકી જેટલું મીઠું લીધું છે। આ મીઠાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે ગરમ કરી લેશું અને ત્યારબાદ જે આપણે શિંગદાણા સૂકવ્યા હતા એ આમાં એડ કરીને શેકવાના છે। તો હવે મીઠું ગરમ થઈ જાય એટલે શિંગદાણા એડ કરી દેશું અને જ્યારે તમે શિંગદાણા એડ કરો છો ત્યારે એમાં મોઇસ્ચર હોવાના લીધે મીઠું છે શિંગદાણામાં પૂરેપૂરું કોટ થઈ જશે। જેમ જેમ શિંગદાણા શેકાશે એમ ખરતું જશે। તો હવે આપણે આ શિંગને મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાની છે। અહીં આપણી ક્વોન્ટિટી છે ઓછી છે એટલા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે શેકીશું પણ જ્યારે તમે વધારે પ્રમાણમાં ક્વોન્ટિટીમાં બનાવતા હોય ત્યારે તમે હાઈ ગેસની ફ્લેમ પર પણ આ ખારી શીંગ છે બનાવી શકો છો। તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આ શિંગદાણાને શેકાતા લગભગ 10 થી 15 મિનિટ જેવો સમય થવા લાગ્યો છે અને તમે ધીમે ધીમે જુઓ તો મીઠું છે ખરવા લાગ્યું છે અને શિંગદાણા દેખાઈ રહ્યા છે। તો બસ હવે આપણે આ શિંગદાણાને હજી એકદમ ક્રિસ્પી અને ઉપરની એની સ્કિન છે એ હાથેથી જ આવી રીતે નીકળી જાય ત્યાં સુધી શેકવાના। ખારી શીંગ બનાવતી વખતે એક વસ્તુ ખૂબ જ મહત્વની એ છે કે જે શિંગદાણા છે સારી રીતે પલળવા જોઈએ। જો એ સારી રીતે નહીં પલળે તો તમારી ખારી શીંગ છે સારી નહીં બને। તો હવે 20 થી 25 મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને તમે જુઓ તો મીઠું છે એ શિંગદાણાથી બિલકુલ અલગ થઈ ગયું છે। તો આપણે એક શિંગદાણો છે જોઈ લઈએ। જો એ સ્કિન ઉતરી જાય છે તો એનો મતલબ શિંગદાણા શેકાઈ ગયા છે। અત્યારે ખૂબ જ ગરમ હોય છે તો હળવેથી લેવા અને હવે જોઈએ તો હજી શિંગદાણા છે એની સ્કિન છે નીકળતી નથી મતલબ ફોતરા ઉખડતા નથી એનો મતલબ હજી આપણે 5 થી 10 મિનિટ છે શેકવા પડશે। તો 5 થી 10 મિનિટ પછી ફરીથી આપણે શિંગદાણા છે એને ચેક કરીશું। તો હવે આપણે એક ડીશમાં એને લઈ લઈએ કારણ કે ખૂબ જ ગરમ હોવાના લીધે પણ ઘણી વખત છે ફોતરા તરત ઉખડતા નથી તો આપણે એને સાઈડમાં રાખી દઈશું। અને હવે જે શિંગદાણા શેકાઈ ગયા છે એને આપણે એક કાણાવાળું વાસણ લેવાનું અને એમાં આ ખારી સિંગ છે એને રાખી દઈશું અને ત્યારબાદ આપણે એને જેમ ઘઉં ચાળીએ એમ ચાળીએ એટલે મીઠું છે નીચે આવી જશે અને ખારી સિંગ અલગ થઈ જશે। આ મીઠાનો ઉપયોગ તમે કેક બેક કરવામાં પણ વાપરી શકો અને બીજી વાર ખારી સિંગ બનાવો ત્યારે પણ યુઝ કરી શકો। તો હવે આપણી આ ખારી સિંગ તૈયાર છે પણ હજી ખૂબ જ ગરમ હોવાના લીધે આપણે એને અડધી કલાક માટે એમનેમ રાખી દઈશું। રૂમ ટેમ્પરેચર પર ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી શકીએ છીએ। ત્યાં સુધીમાં આપણે જે ડીશમાં ખારી સિંગ પહેલાં રાખી હતી એ જોઈ લઈએ। તો જો જુઓ તો એકદમ ફોતરા તરત જ ઉખડી જાય છે એનો મતલબ આપણી ખારી સિંગ છે તૈયાર થઈ ગઈ છે। તો છે ને કેટલી આસાન બનાવી। ઘરે થોડો જ સમય ફાળવો તો તમે પણ બજાર જેવી ખારી સિંગ ઘરે બનાવી શકો છો। તો આ ખારી સિંગ પણ આપણી ઠંડી થઈ ગઈ છે અને એમાંથી પણ આપણે ફોતરા ઉખાડીએ તો તરત જ નીકળી જાય છે। તો બસ હવે આપણે આ ખારી સિંગ છે એને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 15 દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ। આશા રાખું કે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।